ધોરણ 11 ચેપ્ટર પહેલું મલ્ટીમીડિયાનો પરિચય. એની અંદર જોઈએ વિકલ્પ પહેલો હેતુલક્ષી પ્રશ્ન આપણે લેશું. મલ્ટીમીડિયા શબ્દ કયા શબ્દ પરથી બનાવવામાં આવ્યો છે? જવાબ આવશે ડી, મલ્ટીપલ અથવા તો મીડિયા. બીજું, મલ્ટીમીડિયામાં મહત્તમ કેટલા માધ્યમોને સાંકળી શકાય છે? જવાબ આવશે સી, 5. ત્રીજું, કોઈ પણ ભાષામાં અર્થપૂર્ણ ધ્વનિને શું કહે છે? જવાબ આવશે બી, સાઉન્ડ. ચોથું, ટાઈમ્સ, સેન્ટ્રી, બુકમાર્ક વગેરે નીચેનામાંથી કયા પ્રકારના ફોન્ટ ઉદાહરણો છે? તો જવાબ આવે છે સી, સેરિફ ફોન્ટ. પાંચમું, વિન્ડોઝ મીડિયા કોમ્પ્રેસનો ઉપયોગ કરી બનાવેલ ધ્વનિ ફાઇલ સ્વરૂપ નીચેનામાંથી કયું છે? જવાબ આવશે ડી, .wma. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠું, અક્ષરની ટોચથી સૌથી નીચેના બિંદુ વચ્ચેના અંતરને કયા પદ દ્વારા રજૂ કરવામાં આવે છે? જવાબ આવે છે એ, કદ. સાતમું, જુદી જુદી શૈલીઓ અને કદ ધરાવતા ટાઇપફેસને રજૂ કરવા માટે કયા પદનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવે છે એ, ફોન્ટ. આઠમું, મેક્રોમીડિયા, ફ્લેશ, સિનિફિંગ સ્ટુડિયો અને પેન્સિલ કયા પ્રકારના એનિમેશન સોફ્ટવેરના ઉદાહરણો છે? જવાબ આવે છે બી, 2G એટલે તો 2D. નવમું, કોમ્પ્યુટરની સ્ક્રીન પર આવેલા નાનકડા ટપકાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવે છે એ, પિક્સેલ. 10મું, ચિત્રને કયા વર્ગમાં વર્ગીકૃત કરી શકાય છે? જવાબ આવે છે એ, સદિશ રાષ્ટ્ર. 11મું જોઈએ, સમય પ્રમાણે થતા દર્શનીય ફેરફારોને રજૂ કરવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવે છે સી, એનિમેશન. 12મું, ટપકાના દ્વિપરિમાણીય સમૂહને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ આવે છે બી, મેપ. 3જું, MIDI નું સંપૂર્ણ સ્વરૂપ કયું છે? જવાબ આવે છે બી, મ્યુઝિક ઇન્સ્ટ્રક્શન ડિજિટલ ઇન્ટરફેસ. 14, ડિજિટલ કેમેરા દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું સૌથી સામાન્ય ચિત્ર ફાઇલ સ્વરૂપ કયું છે? જવાબ આવે છે બી, JPEG. 5મું, નીચેનામાંથી કઈ પદ્ધતિમાં ગાણિતિક સમીકરણની મદદથી ચિત્રનો સંગ્રહ કરવામાં આવે છે? જવાબ આવે છે એ, સદિશ. 16મું, તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતરિત કરવા કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવે છે એ, સ્કેનર. સ્કેનર મશીનથી કોઈ પણ તસવીર હોય એને સ્કેન કરી શકાય. 17મું, PNG એટલે શું? PNG નું પૂરું નામ થશે પોર્ટેબલ નેટવર્ક ગ્રાફિક્સ. 18મું, વેબ બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરી ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? જવાબ આવે છે એ, ફ્લશિંગ ઇન. 19મું, મલ્ટીમીડિયાને નીચેનામાંથી કયા પદમાં વહેંચી શકાય છે? જવાબ આવે છે બી, સંવાદિત અને અસંવાદિત. 20મું, નીચેનામાંથી એનિમેશનના કયા પ્રકારમાં એક્સ અને વાય અક્ષ પર દર્શનીય ફેરફારો ઉદ્ભવે છે? જવાબ આવે છે એ, 2D. તો અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.